બીજું તો કંઈ નહીં, નેચરલ આયુર્વેદિક તેલ ને એવું બધા કહેતા હતા, પણ એનાથી કંઈ બહુ એટલો ફરક લાગતો નહોતો. મારું નામ રાવણ દેસાઈ છે, હું સુરતથી છું, મારી ઉંમર 37 યર્સ છે. મને એક નીરોભાઈ પટેલ કરીને રેફરન્સથી હેરફ્રીમાં જવાનું કીધેલું હેર ટ્રાન્સપ્લાન્ટ માટે. મારે હેર લોસ 4-5 વર્ષથી થાય જ છે, એટલે ફ્રેન્ડના રેફરન્સથી કીધું કે હેર ટ્રાન્સપ્લાન્ટ કરો તો સારું રહેશે. હેર ટ્રાન્સપ્લાન્ટ કન્સલ્ટ કર્યા હતા ડૉક્ટરને, અને ડૉક્ટરે બધું કન્સલ્ટ કરીને પછી કીધું કે તમારે 3 to 4 વીક્સની અંદર ગ્રોથ કરવાનું ચાલુ થશે ટ્રીટમેન્ટ પછી. When your hair fall gets started, બાર્ડનેસનો પ્રોબ્લેમ મને લાસ્ટ 5 to 6 યર્સથી છે. have you done anything to control hair fall? બીજું તો કંઈ નહીં, નેચરલ આયુર્વેદિક તેલ ને એવું બધા કહેતા હતા, પણ એનાથી કંઈ બહુ એટલો ફરક લાગતો નહોતો. How did you come to know about Hairfree and Hairgrow Hair Transplant Clinic? ફ્રેન્ડ્સના રેફરન્સથી મળેલો. How was your consultation with doctors in Hairfree and Hairgrow Hair Transplant Clinic? બધી નીડલ્સ મને બતાવેલી કમ્પેર કરીને કે કઈ નીડલ્સ તમારે યુઝ કરવી છે, અને એ નીડલ્સ પ્રમાણે જોયું કે કઈ નીડલ્સ સારી છે અને કેટલા ડ્રાફ્ટથી થાય એવું છે. થેન્ક યુ હેરફ્રી એન્ડ હેર ગ્રોથ. Boldness grade NW67. Grafts 4536. Technique Big FUE. મેં કાલે હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવેલું. હેર ટ્રાન્સપ્લાન્ટ દરમિયાન થોડું પેઇન હતું, પણ 1 to 4 out of 10, અને બાકી ઓવરઓલ સર્જરી વોઝ ગુડ. How many grafts are implanted and how was your experience during hair transplant surgery? મારે ટોટલ 45-36 ગ્રાફ નાખેલા. બાકી ઓવરઓલ ડૉક્ટરનો એક્સપિરિયન્સ સારું હતું, કન્સલ્ટન્સ સારું હતું, અને ઓવરઓલ સ્ટાફનું એક્સપિરિયન્સ અને વર્ક સારું હતું.